હે ગાઈસ, વેલકમ બેક ટુ માય ચેનલ મન કિચન. પ્રોટીન શરીર માટે કેટલું જરૂરી છે આપણે જાણીએ છીએ. પ્રોટીનવાળું આપણે કોઈ પણ એક ફૂડ લઈએ તો આપણને અધૂરું પ્રોટીન મળે છે. એકથી વધુ પ્રોટીનવાળા ફૂડના કોમ્બિનેશનથી કમ્પ્લીટ પ્રોટીન મળે છે. તો આજે આપણે એવો જ નાસ્તો બનાવીશું અને એની સાથે ખાવા માટે એક નવી જ ડાયજેસ્ટિવ ચટણીની રેસીપી પણ જોવાના છીએ. ચાલો શરૂ કરીએ. એક થાળીમાં 1 બાઉલ જેટલા ચોખા લેવાના છે. બાસમતી રાઈસ સિવાય કોઈ પણ રાઈસ લઈ શકો છો. અહીંયા પરિમલ રાઈસ લીધા છે. હાફ બાઉલ જેટલા સૂકા લાલ ચોળા, એની જગ્યાએ તમે મગ લઈ શકો છો. હાફ બાઉલ જેટલી ચણા દાળ, 1/4 બાઉલ મસૂર દાળ, 2 ટેબલ સ્પૂન અડદ દાળ, 2 ટેબલ સ્પૂન કાચા સિંગદાણા શેકવાના નથી, 1 ટેબલ સ્પૂન બદામ લેવાની છે. આ બધી જ સામગ્રી આપણે એક બાઉલમાં લઈ લઈએ. બધી જ સામગ્રી સાથે સ્પૂનથી લઈ લઈએ અને બધી જ મિક્સ કરી લેવાની છે. હવે એને પાણીથી વોશ કરી લઈએ. આ નાસ્તો એટલો હેલ્ધી બને છે, નાના મોટા બધાને ભાવશે. આ રીતે ઘસી અને સારી રીતે વોશ કરી લેવાનું. આ પ્રોસિજર 2 વખત કરવાની છે. હવે એની અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી ઢાંકણ ઢાંકી 5 થી 6 કલાક માટે રહેવા દેવાનું છે. ત્યાં સુધી આપણે એક ચટણી જોઈ લઈએ. મિક્સર જારમાં હાફ બાઉલ જેટલા ફ્રેશ ફુદીનાના પાન લઈએ, એને ધોઈને લેવાના છે. 1 તીખું લીલું મરચું, 1/2 ઇંચ ટુકડો આદું કટકા કરીને લેવાનું છે. 6-7 કળી લસણ, ફ્રેશ લીલા ધાણા હાફ બાઉલ જેટલા દાંડી સાથે લીધા છે. 2 ચમચી સૂકા નારિયેળનું છીણ જે માર્કેટમાં તૈયાર મળે છે એ લીધું છે. 1/4 ટીસ્પૂન ચાટ મસાલો, 1/4 ટીસ્પૂન મરી પાવડર, 1/4 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂનથી થોડો વધારે અહીંયા સંચળ પાવડર લીધું છે અને 2 ટેબલ સ્પૂન દહીં લેવાનું છે. ઢાંકણ બંધ કરી ક્રશ કરી લઈએ. ક્રશ થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે. આ રીતની ચટણી તૈયાર કરી છે. હવે દાળ, ચોખા અને બદામ ને બધું જ સારી રીતે પલળી ગયું છે. એમાંથી આપણે પાણી કાઢી અને આપણે મિક્સર જારમાં લઈ લેવાનું છે. મિક્સર જારમાં લીધા પછી એની અંદર 1/4 ટીસ્પૂન જેટલો અજમો લેવાનો છે, એટલે પાચન સારી રીતે થાય, અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ લેવાની છે. 1/2 ઇંચ ટુકડો આદું કટકા કરીને, 2 તીખા લીલા મરચાં ટુકડા કરીને લીધા છે. થોડા મીઠા લીમડાના પાન, વધારે ઓછા કરી શકો છો. ઢાંકણ બંધ કરી અને ક્રશ કરી લઈએ. પહેલાં એક વખત ક્રશ કરવાનું આ રીતે. હવે એની અંદર 1 બાઉલ જેટલું પાણી એડ કર્યું છે મેં, અને 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરવાનું. ઢાંકણ બંધ કરી અને પાછું ક્રશ કરી લઈએ. જો ક્રશ થઈ ગયું છે, સારી રીતે ક્રશ થઈ ગયું છે. આ રીતની કન્સિસ્ટન્સી હાલ રાખવાની છે. દરદરું એવું ક્રશ થયું છે. હવે આપણે બાઉલમાં કાઢી લઈએ. પછી મિક્સર જારમાં જે ચોટ્યું હોય એની અંદર પાછું 1 બાઉલ જેટલું પાણી એડ કરી અને આમાં એડ કરી લેવાનું છે, એટલે બેટર આપણું એકદમ પરફેક્ટ થાય. સાઈડમાં મેં તવો ગરમ કરવા રાખી દીધો છે. તવો થોડો ગરમ થઈ જાય એટલે આપણે આ બેટરમાંથી 1 ચમચો ભરી અને આની અંદર તવા ઉપર લેવાનું છે અને એને રાઉન્ડ કરતા જઈએ. ગેસની ફ્લેમ હાલ સ્લો ટુ મીડિયમ રાખવાની અને આ રીતે ઢોસા બનાવવાના છે.
ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરીએ. આ રીતે થોડા સ્પ્રિંકલ કરવાના છે અને એની ઉપર થોડું તેલ અથવા તમે ઘી એડ કરી શકો છો. તેલ લગાવી અને થોડું શેકાય પછી આપણે પલટાવી લઈએ. જો એકદમ સરસ શેકાઈ ગયો છે અને બીજી સાઈડ બહુ નહીં શેકાવા દેવાનો. હવે પ્લેટમાં લઈ લઈએ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ઢોસાને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે મેં. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવો નાસ્તો તૈયાર થાય છે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર અને જોતા રહેજો મન કિચન.